કેમ છો? મજામાં ને સરસ બાળકો, હિન્દીની અંદર આજે આપણે કરીશું પાઠ 6. બાળકો આપણે શીખી જ ગયા છીએ, તો પણ આજે આપણે રિવિઝન કરવાનું છે. બાળકો આપણે જોયું હતું કે પક્ષી અને પશુ, તો એને હિન્દીમાં શું કહેવાય અને ગુજરાતીમાં શું કહેવાય? તો કબૂતર, તો કબૂતરને હિન્દીમાં શું કહેવાય? કબૂતર. પછી કૂતતા, તો હિન્દીમાં કૂતતા કહેવાય, ગુજરાતીમાં એને કૂતરો કહેવાય. પછી મુરગી, તો મુરગી એટલે મરઘી. પછી ચીડિયા, તો ચીડિયા હિન્દીમાં કહેવાય, ગુજરાતીમાં ચકલી કહેવાય. પછી ઘોડા, તો ગુજરાતીમાં ઘોડો. પછી બકરી, બકરી એટલે બકરી. ઊંટ એટલે ઊંટ. ગાય એટલે ગાય. બિલ્લી એટલે બિલાડી. કૌવા એટલે કાગડો. તોતા એટલે પોપટ. મોર એટલે મોર. હવે બાળકો તમને હિન્દીમાં પણ નામ આપેલા હોય તો એને ગુજરાતીમાં લખવાના, પછી ગુજરાતીમાં હોય તો એને હિન્દીમાં લખવાના. તમને પૂછ્યું છે કે ઘોડો, તો એને હિન્દીમાં શું કહેવાય? ઘોડા. પછી તમને ગુજરાતી આપેલું હોય એને હિન્દી, અને હિન્દી આપેલું હોય કૂતતા, તો ગુજરાતીમાં શું કહેવાય? કૂતરો. પછી બાળકો આપણે જોશું પાઠ 7 છે, તો એમાં શું આપેલું છે? તમને વિશેષ શબ્દ આપેલા છે. દિવસ તો રાત, રાત એટલે દિન. કાલા તો ગોરા, અપના પરાયા. શ્યામ સફેદ, ઉપર નીચે. છોટા બડા, અંધેરા તો ઉજાલા. હવે બાળકો એ વિશેષ શબ્દ છે એની અંદર શું હતું? એ વિરોધી શબ્દ હતા, તો હિન્દીમાં એને શું કહેવાય? વિલોમ શબ્દ. પછી રિશ્તેદાર એટલે કે સગા સંબંધીઓ. પિતા, માતા, કાકા, તો એને ચાચા કહેવાય. કાકી તો ચાચી. મામા તો મામા, મામી તો મામી. ભાણેજ તો ભાંજા, ભત્રીજો તો ભત્રીજા. માસા તો મોસા, માસી તો મોસી. ફોય તો બુવા, ફુવા તો ફુવા. પછી છે સજીવ, તો નામ આપેલા છે તમને. કાચબો એટલે કછુઆ. ગરોળી, તો હિન્દીમાં શું કહેવાય બાળકો એને? છિપકલી. આગિયો એટલે જુગનું. કરોળિયો એટલે મકડી. કરોળિયો એટલે મકડી. પતંગિયો એટલે તિતલી. માકડ એટલે ખટમલ. વીછી એટલે બીછું. અને કાચિંડો એટલે ગીરગીટ. તો બાળકો અહીંયા આજે રિવિઝન કરીશું. બાય બાય.